હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટેસ્ટ ટેમ્પટેશન। આજે આપણે બનાવવાના છે પીળી મગની દાળ। પીળી મગની દાળ ઘણી બધી રીતે બને છે। આદુવાળી બને છે, લસણ કાંદાવાળી બને છે, ઉપરથી તડકો લગાડેલી પણ બને છે। ઢાબામાં એ રીતે બનતી હોય છે, પણ હું તમને મારા ઘરમાં જે રીતે બને છે એ સ્ટાઇલ દેખાડવાની છું। અહીંયા આગળ મેં પીળી મગની દાળને સારી રીતે બોઇલ કરી લીધી છે। મેં આને કુકરમાં બોઇલ કરેલી છે। તમે કુકરમાં ન કરતાં તપેલીમાં ખુલ્લામાં પણ કરી શકો છો। અહીંયા મેં આપણે વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે। તેલ આપણે એક નાનો ચમચો જ લીધું છે। આમાં બહુ આગળ પડતું તેલ ન હોય દાળમાં, એટલા માટે અહીંયા ઓછું જ લીધું છે। રાઈ અને જીરું નાખી દઈશું। રાઈ અને જીરું આપણું સારી રીતે ફૂટે ત્યારબાદ તેના અંદર આપણે 2 મોટી સાઇઝના ટામેટાં છે અને 3 થી 4 લીલા મરચાં છે એ નાખી દઈશું। અહીંયા આગળ તમને કેમેરો ઘણો હલતો દેખાતો હશે, કારણ કે આજે મારું ટ્રાયપોડ મારા પાસે નથી અને એટલે મેં હાથમાં પકડી રાખ્યો છે કેમેરો, એટલે હલે છે। તો ટામેટાને આપણે નરમ પડે એટલા માટે એના અંદર હવે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે। દાળના ભાગનું જ મીઠું મેં અહીંયા નાખ્યું છે। મેં સિંધવ મીઠું નાખ્યું છે એટલે તમને થોડું ગઠ્ઠાવાળું દેખાતું હશે। સાથે જ અહીંયા હળદર નાખી દઈશું। ટામેટાં આપણે અડધા ચડે ને ત્યારબાદ જ આ મસાલા કરવાના છે, જેથી બાકીના અડધા ટામેટાં ચડે ત્યાં સુધી આપણા મસાલા પણ ચડી જાય। ફક્ત 2 જ મસાલામાં આ દાળ તૈયાર થઈ જાય છે અને અમે લોકો ઘરમાં જે રીતે ખાઈએ છીએ એ રીતની મેં અહીંયા દેખાડી છે। ફ્રેન્ડ્સ, હું ઘણી બધી રેસીપીઓ શેર કરી ચૂકી છું અને ઘણીવાર મને ઘણા લોકો એવો કમેન્ટ્સ કરતા હોય છે કે આ વસ્તુ આવી રીતે ન બને, આ વસ્તુ આમ ન બને અથવા આને આમ ન કહેવાય। ખાસ કરીને મને ઘઉંની લાપસીમાં મને બધા બહુ બોલ્યા છે। પણ ફ્રેન્ડ્સ, જુઓ, દરેકના એરિયા પ્રમાણે, દરેકના સિટી પ્રમાણે ભાષા બદલાતી હોય છે, બોલવાની રીત ને ઢબ બદલાતી હોય છે ને બનાવવાની રીત પણ બદલાતી હોય છે। બધાની રીત સાચી જ હોય છે। હું મારી રીત તમને દેખાડી રહી છું। અહીંયા ટામેટાં નરમ પડી ગયા છે એટલે હવે આપણે દાળને સરખી રીતે વલોવીને એમાં નાખી દઈશું। દાળ સરખી રીતે પહેલાં પણ મેં વલોવીને જ રાખી છે। આમાં તીખાશ માટે ફક્ત આપણે અહીંયા લીલા મરચાંનો જ ઉપયોગ કર્યો છે। આ પીળી મગની દાળ બનવાની છે। આમાં જે લોકો લાલ મગની દાળ બનાવે છે એના અંદર એ લોકો આદું નાખે છે, એટલે તુવરની દાળના જેમ જ વઘાર કરે છે, આદું નાખે છે, લાલ મરચાંનો ઉપયોગ કરે છે। પણ મેં અહીંયા લીલા મરચાંથી તીખાશ લીધી છે અને સાથે જ આપણે ઉપરથી હવે કોથમીર નાખી દીધી છે। થોડી ગાઢી થાય એટલે કે ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને સારી રીતે બોઇલ કરવાની છે। લગભગ 5 થી 7 મિનિટ જ તમે આને બોઇલ કરશો એટલે સારી રીતે ઘટ્ટ થવા લાગશે। તો તૈયાર છે આપણી પીળી મગની દાળ। આને તમે ભાત સાથે સર્વ કરી શકો છો। આઈ હોપ આજની આ રેસીપી તમને પસંદ આવી હશે। સિમ્પલ, સોબર અને એકદમ લાઇટ ખાવાનું મન થાય ત્યારે આને ચોક્કસથી ટ્રાય કરજો। આજની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા। મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।